હેલો ફ્રેન્ડ્સ, ઘરમાં કંઈ જ નાસ્તો ના હોય ત્યારે આવી રીતે ઠંડી રોટલીમાંથી આપણે ફટાફટ નાસ્તો બનાવી શકીએ છીએ અને એમાં જરા પણ સમય લાગતો નથી. તો આ મારી પાસે છે રોટલી. મેં ઠંડી રોટલી મારી પાસે નહોતી પડી એટલે વણી લીધી છે અને હવે આપણે આવી ઠંડી રોટલીમાંથી પણ નાસ્તો બનાવી શકીએ છીએ. તો હવે આ રોટલીને હું કટ કરી લઈશ, ચોરસ પીસમાં કાપી દઈશું. એના તમે નાના અથવા તો મોટા પણ ટુકડા કરી શકો છો, તમને જેમ ફાવે તેમ. આવી રીતે ટુકડા કરી લેવાના છે રોટલીના ફટાફટ, અને તમે જોશો કે 5 જ મિનિટમાં તમારો નાસ્તો તૈયાર થઈ જશે. તો હવે બધી જ રોટલીને આવી રીતે કટ કરી લઈશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે કેટલીક વાર ઘરમાં નાસ્તો ન હોય તો આ આઈડિયા ખૂબ જ ઉપયોગી આવે છે. તમે અહીં રોટલીના બધા જ ટુકડા કરી લીધા છે. હવે આપણે ગેસની તરફ જઈશું. તો અહીં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે રોટલીના જે ટુકડા કરીને રાખ્યા હતા એને તેલમાં ઉમેરી લઈશું અને એને સરસ મજાના ક્રિસ્પી ફ્રાય કરી લઈશું. તો એને ધીમા તાપે ફ્રાય કરી લેવાના, એટલે વધારે કલર બદલાઈ ન જાય અને ક્રિસ્પી બને. તો આવી રીતે આપણે બધા જ ટુકડાને તળી લીધા છે. તો આવી રીતે બધા જ ટુકડાને તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે કલર પણ વધારે બ્રાઉન થયો નથી અને એકદમ ક્રિસ્પી ટુકડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો કરીશું. મસાલા માટે અહીં મેં લીધું છે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. ત્યારબાદ મરચું નાખીશું ટેસ્ટના અકોર્ડિંગ. લાલ મરચું કાશ્મીરી છે એટલે વધારે નાખ્યું છે. ત્યારબાદ આપણે નાખીશું એમાં ચાટ મસાલો, અને આ બધા ત્રણેય મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને સાથે સંચળ મીઠું પણ એડ કરીશું. વિડીયોમાં સ્કીપ થઈ ગયું છે. તો રોટલીમાં ઓલરેડી મીઠું હોય છે એટલે આપણે માપનું મીઠું એમાં એડ કરવાનું હોય છે. તો આવી રીતે સરસ મજાના મસાલાવાળા ટુકડા આપણા તૈયાર થઈ ગયા છે અને બાળકો હોશે હોશે આ નાસ્તાને ખાય છે અને મોટાઓને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ એકવાર ઘરમાં ટ્રાય કરજો, અને જ્યારે પણ ઉતાવળ હોય ત્યારે કંઈ જ ન સૂઝે ત્યારે આવો નાસ્તો ફટાફટ બાળકોને બનાવીને આપી શકાય છે. તો અહીં મારો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હું બાળકોને નાસ્તામાં આપી દઈશ. તો છે ને એકદમ ફટાફટ બને તેવો અને એકદમ ક્રિસ્પી નાસ્તો. તો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.